પાણીપુરીનું નામ પડે ને એટલે સાંભળતા જ બધાના મોંમાં પાણી આવી જ જવાનું. અને તેમાંય સ્ત્રીઓનો પહેલો પ્રેમ એવી ફુદીનાના લીલા કલરના સ્વાદિષ્ટ ઠંડા પાણીથી ભરેલી રૂપકડી પાણીપુરી મોંમાં મૂકીએ ને ત્યારે તો જાણે સ્વર્ગ જ મળી જાય. વળી તેમાં પણ લારીમાં પાણીપુરી ખાઈ લીધા પછી ઉપરથી મળતો પાણીપુરીનો ચૂરો ખાઈએ ને ત્યારે જ પાણીપુરી ખાઈ લીધાનો સાચો સંતોષ મળે. અને આપણે જ્યારે ઘરમાં પાણીપુરી બનાવીએ ને ત્યારે પણ લારીમાં મળતો પાણીપુરીનો ચૂરો તો યાદ આવી જ જાય. તો કિચન સિરીઝમાં આજે આપણે ચટાકેદાર સ્વાદિષ્ટ પાણીપુરીનો ચૂરો બનાવીએ. પાણીપુરીનો ચૂરો બનાવવા માટે કોરી પાણીપુરી લઈને આ રીતે હાથ વડે પ્રેસ કરી નાના મોટા ટુકડા કરી લેવાના છે. લારી પર પાણીપુરી ખાઈએ ને પછી પાણીપુરીવાળા ભૈયા પાસેથી એક વધારાની મસાલા પૂરી માટે આપણે ગમે તેટલી રાહ જોઈ લઈએ છીએ, પણ ભૈયાજી આ પૂરીનો ચૂરો બનાવવા માટે 8 થી 10 પૂરીનો ચૂરો ઉમેરતા હોય છે. અહીં મેં આ રીતે 9 થી 10 પૂરીના નાના ટુકડા કરી લીધા છે. હવે આ મોટા નાના પૂરીના ટુકડાને એક સરખા હાથ વડે મસળી અને નાના નાના ટુકડા કરી ચૂરા જેવું કરી લેવાનું છે. અહીં પૂરીના નાના નાના ટુકડા થઈ ગયા છે. તો હવે પાણીપુરીમાં ઉમેરાતા બાફેલા મીઠાવાળા દેશી ચણા થોડા આ રીતે હાથમાં લેવાના અને હાથથી જ મેશ કરતા જઈ અને પૂરીના ચૂરામાં ઉમેરતા જવાના છે. ઘરમાં પાણીપુરી બનાવી હોય ને ત્યારે ચણા તો બાફ્યા જ હોય, માટે ચૂરામાં જો વધારે ચણા ભાવતા હોય ને તો વધારે ઉમેરવાના અને પૂરી વધારે ભાવતી હોય ને તો ચણા ઓછા ઉમેરવાના. ચણા ઉમેરાઈ જાય ને એટલે આ મિશ્રણમાં સમારેલી ડુંગળી ઉમેરવાની છે. અહીં ડુંગળીના ટુકડા એકદમ થોડા પ્રમાણમાં ઉમેરવાના છે, કારણ કે ચૂરામાં મૂળ સ્વાદ તો પાણીપુરીનો પૂરીનો જ હોવાનો. હવે પાણીપુરીવાળા ભૈયા આ ચૂરામાં જે સૂકા મસાલા ઉમેરે છે ને તે બધા જ મસાલા ઉમેરવાના છે. અહીં પહેલા આપણે લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. ચૂરામાં જેટલી તીખાશ જોઈતી હોય ને તે પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દેવાનો છે. ઘણા ભૈયાજી લાલ મરચું પાવડર ઉમેરવાના બદલે પાણીપુરીમાં વપરાતી તીખી લસણની ચટણી ઉમેરતા હોય છે. જો તે પસંદ હોય ને તો તે પણ ઉમેરી શકાય છે, પણ કોરો અને ક્રિસ્પી બને ને તેને જ પાણીપુરીનો ચૂરો કહેવાય છે. હજી પણ બીજા ડ્રાય મસાલા ઉમેરશું. હવે અહીં કાળા મરીનો પાવડર ઉમેરવાનો છે. લાલ મરચું પાવડર ઉમેર્યા પછી બ્લેક પેપર પાવડર ઉમેરવાથી મરીનો એક અલગ જ તીખો ટેસ્ટને કારણે ચૂરો બહુ જ મસ્ત બને છે. મરી પાવડર પછી હવે શેકેલા જીરુંનો પાવડર ઉમેરવાનો છે. લાલ મરચું પાવડર અને મરી પાવડર જેટલો જ જીરું પાવડર આ ચૂરામાં ઉમેરતા આ ચૂરામાં એકદમ સરસ જીરાનો ટેસ્ટ ભળી જાય છે. હવે મસાલામાં સૌથી છેલ્લે સંચળ પાવડર ઉમેરવાનો છે, જેના માટે મેં અહીં રેડીમેડ સંચળ પાવડર લેવાના બદલે સંચળના ટુકડાને ખાંડણીમાં વાટી અને તેનો પાવડર બનાવ્યો છે, જે આવો બ્લેક કલરનો પાવડર બન્યો છે. એક વખત ચૂરો ખાતી વખતે મેં પાણીપુરીવાળા ભૈયાને પૂછેલું કે તમારા બનાવેલા પાણીપુરીના પાણી અને ચૂરામાં જે સ્વાદ આવે તે જ રીતે અમે ઘરે બનાવીએ ને તો કેમ ના આવે? તો તેણે કહ્યું, અમે પાણીના મસાલામાં અને ચૂરામાં રેડીમેડ સંચળ પાવડર ઉમેરવાના બદલે આખા સંચળના ટુકડાને વાટી અને બનાવાતો પાવડર ઉમેરીએ છીએ, એટલે અમારું પાણી અને ચૂરો છે ને તે બંને વધારે ટેસ્ટી બને છે. માટે મેં એક વખત આ રીતે ટ્રાય કરીને પછી હંમેશા આ રીતે વાટેલું સંચળ ઉમેરી પાણીપુરી બનાવું છું અને ચૂરામાં પણ આ જ સંચળ ઉમેરું છું. ખરેખર ચૂરાનો સાચો સ્વાદ બ્લેક સંચળ પાવડર ઉમેરવાથી જ ચડિયાતો આવે છે. હવે બધા મસાલા ઉમેરાઈ ગયા છે. પછી આ રીતે હાથ વડે એકદમ સરસ મસળી બધા જ મસાલા એકબીજામાં મિક્સ કરી લેવાના છે. મૂળભૂત રીતે બનતા પાણીપુરીના ચૂરામાં આટલા જ મસાલા ઉમેરાય છે. પછી તો દરેક પાણીપુરીની લારી પ્રમાણે થોડા મસાલા અલગ અલગ ઉમેરાતા હોય છે. હવે ઉપરથી થોડી એવી ઝીણી સેવ ભભરાવી દેવાની છે. અહીં સેવ ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે. ચૂરામાં ભાવતી હોય ને તો ઉમેરવાની. હવે બધું એકદમ સરસ હાથ વડે જ મિક્સ કરી દેવાનું છે અને હાથથી મિક્સ કરતા જે સ્વાદ ભળે ને તે ચૂરો એકદમ ચટાકેદાર થાય. હવે બધું ઉમેર્યા પછી સૌથી છેલ્લે તૈયાર થયેલા ચૂરામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, કારણ કે ચૂરામાં બધા મસાલા સાથે મીઠું ઉમેરીએ ને તો ચૂરો થોડી વારમાં મીઠાના કારણે પોચો પડી જાય છે. માટે ચૂરો પીરસવાના સમયે મીઠું ઉમેરવાનું, જેથી એકદમ સરસ કડકડતો ક્રિસ્પી ચૂરો ખાવાની મજા આવી જાય. હવે મીઠું પણ ચૂરામાં મિક્સ કરી દીધું છે. તૈયાર થયેલા ચૂરાને લારીવાળા ભૈયાજીની જેમ જ પેપરના પડિયામાં જ પીરસી દઈશું અને પડિયામાં જ્યારે આવો ટેસ્ટી ચટાકેદાર પાણીપુરીનો ચૂરો બનાવી અને ખાઈએ ને ત્યારે જ પાણીપુરી અને પછી ચૂરો ખાવાની મસ્ત મજાની ફિલિંગ આવી જાય અને તેનો સ્વાદ અને સંતોષ જીભમાં જ રહી જાય. આવો બનાવેલો ચૂરો જોઈ કોના કોના મોંમાં પાણી આવી ગયું તે કોમેન્ટ બોક્સમાં લખી અને મને જરૂરથી કહેજો. અને આ રેસીપી જોયા પછી આજે જ ઘરમાં પાણીપુરી બનાવજો, સાથે સાથે ચૂરો તો બનાવવાનું બિલકુલ ના ભૂલતા. અને હા, હવે પછી થોડા દિવસોમાં હું તમને પાણીપુરીના અલગ અલગ
5 ફ્લેવરના પાણી બનાવવાની રીત શેર કરવાની છું, તો તે વિડીયો જરૂરથી જોજો. આવી જ અનેક સ્વાદિષ્ટ, યુનિક અને ઉપયોગી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.